धोरण 10 અને ધોરણ 12 ના વિદ્યાર્થી મિત્રો માટે સૌથી મોટો સમાચાર। આજનો વિડિયો ખૂબ જ અગત્યનો સાબિત થશે। તમારે ધોરણ 10 અને ધોરણ 12 ની તારીખ કઈ છે ઓફિશિયલ એપ જાઈ જોઈશું। ઈ પેલા ઘણા લોકોએ WhatsApp ઉપર મેસેજ કર્યા હતા કે ટાટા IPL ફ્રી રિચાર્જ નામથી ફરી રહેલ લિંકથી સાવધાન થઈ જજો, કારણ કે હાલમાં સોશિયલ મીડિયામાં टाटा IPL द्वारा फ्री रिचार्ज नो दावो करती लिंक वायरल थई रही छे। ए एकदम खोटी छे, जो के आ लिंक वास्तविक न होवानु सामे आव्यु छे। एटला माटे खास जोजो, ठगाई थी बचवा आ प्रकारनी लिंक तमारा पासे आवे तो आवी कोई पण लिंक पर क्यारे क्लिक करवो नहीं अने कोई पण व्यक्ति ने आ लिंक फॉरवर्ड पण करवी नहीं। लालच आपती तमाम ऑफर थी दूर रहू અને ખાસ કરીને તમારે ધોરણ 10 અને ધોરણ 12 નું રિઝલ્ટ માત્ર ને માત્ર gscb.org એક જ વેબસાઈટ ઉપરથી તમારું રિઝલ્ટ જોઈ શકાશે। બીજી એક પણ પ્રાઇવેટ વેબસાઈટ ઉપરથી તમારું રિઝલ્ટ જોઈ શકાશે નહીં। એ ખાસ નોંધ લેવાનું, માત્ર ને માત્ર ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઈટ gscb.org પરથી જ તમારું રિઝલ્ટ જોઈ શકાશે। ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સનું પરિણામ 10 જૂન સુધીમાં જાહેર થવાની ગુજરાત બોર્ડના ન્યૂઝપેપર દ્વારા એક મહત્ત્વની જાહેરાત થઈ છે। એજ્યુકેશન રિપોર્ટ રાજકોટ દ્વારા છાપામાં બહાર પાડેલ છે કે 10 જૂન સુધીમાં ધોરણ 10 અને ધોરણ 12 નું રિઝલ્ટ જાહેર થશે, તો એ ખુશ ખબરી છે તમામ લોકો માટે। અને એક ફેક્ટ કહું છું કે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ, ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ 12 મેના રોજ જાહેર થયું હતું, તો ધોરણ 10નું રિઝલ્ટ 10 જૂનના રોજ જાહેર થઈ શકે છે એવો સંકેત લાગી રહ્યો છે। તમને એના વિશે શું લાગે છે ખાસ કોમેન્ટમાં જણાવજો। અને આ પહેલાં આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો ગ્રેસિંગ બાબતે, આ પહેલાંનો વિડીયો, એમાં 2-3 સેકન્ડની ભૂલ છે। એ વિડીયો ખાસ પાછો જોજો અને કઈ ભૂલ છે કોમેન્ટ કરજો। અને 10 જૂન તારીખે રિઝલ્ટ જાહેર